મણિનગર 4 રસ્તા પર આવેલ બેંક ઓફ બરોડામાં પૈસા ભરવા આવેલ શખ્સને બેંકની બહાર લૂંટી લેવાયો। અમદાવાદના મણિનગર 4 રસ્તા પર BRTS બસ સ્ટેશન પાસે આવેલ બેંક ઓફ બરોડામાં પૈસા ભરવા આવેલ શખ્સ જે કટારિયા ઓટોમોબાઈલના કેશિયર છે તેમને બેંકની બહાર નીકળતાની સાથે જ અનેક લૂંટેરાઓ દ્વારા લૂંટી લેવાયો હતો। લાખોની લૂંટમાં આરોપી ફરિયાદી બન્યા, પણ સઘન પૂછપરછ કરતા આ લૂંટ એમણે જ ચલાવી છે તેવું જણાવ્યું હતું। તેથી તેમને કસ્ટડીમાં મોકલી આપીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે। કટારિયા કંપનીના બે માણસો જે પૈસા જમા કરવા માટે મણિનગર 4 રસ્તા આવેલા બેંક ઓફ બરોડામાં અને તેઓએ ખોટી માહિતી આપેલી અને જણાવેલું કે કેરામાં જે પૈસા જાય તેનો લૂંટી જતા રહ્યા છે। તો તપાસ દરમિયાન તેઓને ઉલટ પૂછતા તેઓએ આ ફોટો બનાવ હોવાનું જણાવેલ છે અને હાલમાં તપાસ ચાલુ છે। આમાં એક છે પ્રશાંત સુરજકર અને બીજા છે પરેશ ભલાભાઈ મકવાણા, બીજા એક છે જેની તપાસ હાલમાં ચાલુ છે। આ કટારિયા કંપનીમાં નોકરી કરતા 9 લાખ રૂપિયાની ઉચાપત કરેલાનું જણાવ્યું છે। 9 લાખ અને 21,000 રૂપિયા જમા લીધા છે, 2,20,000।